लोकल न्यूज चैनल ऑफ वडोदरा। હાલોલના તરખંડા ઈંટવાડીના બે મિત્રો ગામની જ એક જ યુવતી સાથે પ્રેમ સંબંધ ધરાવતા હતા। એક જ મહિલા સાથે બે મિત્રોને થયેલા પ્રેમ સંબંધની અદાવતે એક વર્ષ અગાઉ ઝઘડો થયો હતો અને જેની અદાવત રાખીને આખરે એક પ્રેમીએ પોતાની પ્રેમિકાના અન્ય પ્રેમી સાથે મિત્રતા કેળવી બદલો લેવા માટે કારસો રચ્યો હતો। હાલોલના તરખંડા ગામના શૈલેષ ચાવડા અને ઈંટવાડી ગામના અલ્પેશ ચાવડા આ બંને વચ્ચે મિત્રતાના ગાઢ સંબંધો હતા। દરમિયાન જ એક જ વર્ષ અગાઉ એક જ યુવતી સાથે બંને મિત્રોને સંબંધ બંધાયા હતા, જે સંબંધની જાણ બંને મિત્રો વચ્ચે થઈ જતા ઝઘડો થયો હતો। દરમિયાન થયેલી બોલાચાલીમાં શૈલેષને દાઢીના ભાગમાં ઈજા પણ થઈ હતી, જોકે આ ઘટના બાદ બંને મિત્રો વચ્ચેના સંબંધ યથાવત રહ્યા હતા। પરંતુ અલ્પેશે શૈલેષ સાથે બદલો લેવાની છુપી વૃત્તિ પોતાના મનમાં અંકિત કરી લીધી હતી। દરમિયાન 2 જૂનના રોજ શૈલેષ ચાવડા પોતાના ઘરેથી બાઇક લઈ હાલોલ ડીઝલ લેવા જવાનું જણાવી નીકળ્યો હતો। એ વેળાએ બંને મિત્રો વચ્ચે ટેલિફોનિક સંપર્ક થયો હતો, ત્યારે અલ્પેશે શૈલેષને ઈંટવાડી પોતાના ખેતરમાં બોલાવ્યો હતો। બીજી તરફ શૈલેષ આવે એ પૂર્વે અલ્પેશે તેને મોટને ઘાત ઉતારી દેવાનું પૂર્વ આયોજિત કાવતરું કરી દોરડું અને તેના પિતરાભાઈને સાથે લઈ ગયો હતો। દરમિયાન અલ્પેશ અને તેના પિતરાભાઈ સુરપાલસિંહ ચાવડાએ શૈલેષ મોતતા તેને ગળે ટૂંકો આપી મોતને ઘાટ ઉતારી દીધો હતો અને દોરડા વડે બાઇક સાથે બાંધી દઈ કૂવામાં ફેંકી પુરાવાનો નાશ કરી દીધો હતો। બીજી તરફ શૈલેષ સાંજ સુધી ડીઝલ લઈ ઘરે પરત નહીં પહોંચતા સ્વજનો ચિંતાતુર બન્યા હતા અને બીજા દિવસે તેના ભાઈએ હાલોલ ગ્રામ્ય પોલીસ મથકે ગુમ થયા અંગેની જાણ કરી હતી, જેને આધારે પીઆઈ કેપી જાડેજા અને ટીમે શૈલેષ ચાવડાની શોધખોળ શરૂ કરી હતી। દરમિયાન ટેકનિકલ સર્વેલન્સમાં પોલીસને મળેલા પુરાવા આધારે પોલીસે એ દિશામાં તપાસ કરી હતી અને અલ્પેશની ધનિષ્ઠ પૂછપરછ કરી હતી। દરમિયાન અલ્પેશે પોલીસ સમક્ષ શૈલેષની હત્યા પોતાના કરી બાઇક સાથે બાંધી કૂવામાં ફેંકી દીધો હોવાની કબૂલાત કરી હતી। વધુમાં તેણે શૈલેષને 2 જૂને જ ફોનમાં વાત કરી બોલાવ્યો હતો। દરમિયાન એ જ દિવસે હત્યા કરી પોતાના પિતરાભાઈની મદદ લીધી હોવાની પણ કબૂલાત કરી છે। આમ 7 દિવસથી ગુમ થયેલા યુવકની પોલીસે આદરેલી ધનિષ્ઠ શોધખોળ દરમિયાન શૈલેષનો મૃતદેહ મળી આવ્યો છે। શૈલેષના અકાળે થયેલા મોતને પગલે તેની પત્ની અને સ્વજનોમાં ભારે શોક છવાયો હતો। હાલોલ તાલુકાના તરખંડા ગામના શૈલેષભાઈ 2 તારીખે ગુમ થયેલા અને એની ગુમ જાણવા જોગ તેમના ભાઈએ 3 તારીખના રોજ આપેલી, જેની તપાસ ચાલુ હતી ગુમ જાણવા જોગની। ગઈકાલે એમનો મૃતદેહ એક અવાવરૂ કૂવામાંથી મળી આવેલો છે, જેને આધારે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં 2 આરોપી છે। એ બાજુમાં ઈંટવાડી ગામના અલ્પેશકુમાર ભગવાનસિંહ ચાવડા અને બીજા એના એક પિતરાભાઈ છે, સુરપાલસિંહ ગિરીશસિંહ ચાવડા, આ બંને સાથે મળી અને આ શૈલેષકુમારનું મોત નિપજાવેલ હોય એવી હકીકત આખી ધ્યાને આવેલ છે। આ ગુનો કરવા પાછળનો હેતુ એવો છે કે આ મરણ જનાર શૈલેષભાઈ અને આરોપી નંબર 1 જે અલ્પેશકુમાર છે, એમને કોઈ મહિલા સાથે સંબંધ રાખવા બાબતે બોલાચાલી થયેલી, ગયા વર્ષે પણ એમના વચ્ચે એક ઝઘડો થયેલો અને મારામારી પણ થયેલી હતી, એનો વહેમ રાખી અને એમને બોલાવી એમને ગળો ટૂંકો દઈ અને એમનું જે મોટરસાયકલ હતું મરણ જનાર શૈલેષભાઈનું, એ મોટરસાયકલ સાથે એના મૃતદેહને બાંધીને આ કૂવાની અંદર નાખી અને પુરાવાનો નાશ કરવા માટેની કોશિશ કરેલી। આજ રોજ એણે કબૂલેલ છે અને સાથે ચાલીને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને સાથે રાખી અને આ કૂવાની તપાસ કરતાં કૂવામાંથી આ મોટરસાયકલ અને મરણ જનારની ડેડ બોડી બંને મળી આવેલ છે। આરોપીઓ બંને જે છે એ પણ હસ્તગત કરી લીધેલા છે, આરોપીઓનું કોવિડ ટેસ્ટ કરી અને આગળથી એની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે। તપાસ છે એ હાલોલ રૂરલ પીઆઈ શ્રી જાડેજા કરી રહ્યા છે। ગત તારીખ 2/6/2021ના રોજ મારો ભાઈ કાકાનો દીકરો એ સવારે બાઇક લઈને 9 વાગે બાઇક લઈને ઘરેથી નીકળ્યો હતો અને સાંજે ઘરે હાજર ન રહેતા અમે એની શોધખોળ ચાલુ કરી હતી અને 3 તારીખે અમે પોલીસમાં ફરિયાદ પણ દાખલ કરી હતી અને સોશિયલ મીડિયા દ્વારા પણ જાણ કરી હતી અને ન મળતા આજે તારીખ 9/6/2021ના રોજ એક ઈંટવાડીના એક કૂવામાંથી મળી આવેલ છે। કેવી રીતે જાણ થઈ? અમને અહીંયા પોલીસ સ્ટેશનમાંથી જાણ કરવામાં આવી એટલે અમે અહીંયા આવ્યા તો બાઇક હતી અને મૃતદેહ હતો અને મૃતદેહને જાંચ કરતા એવું જાણવા મળ્યું કે આ અમારો ભાઈ જ છે। શું નામ છે તમારું? વિજયસિંહ ચાવડા।